ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। हे रूप गोस्वामी महाराज, समग्र विश्वમાં ચૈતન્ય મહાપ્રભુનું મિશન ફેલાવવા વાળા મને ક્યારે તમારા ચરણ કમળોમાં આશ્રય આપશો? That is the question. Yes, today is the disappearance day of Jiva Goswami Maharaj, right? The most eminent scholars, right? એ ટાઈમમાં કોઈ એમને ડિફીટ નહીં કરી શકતો, એટલા મહાન જીવ ગોસ્વામી મહારાજ. આપણે એમના ચરણોમાં પ્રણામ કરીને આશીર્વાદ માંગીએ કે આપણને શાસ્ત્ર સમજવાની દ્રષ્ટિ આપે, કે જેથી આ કૃપા સિંધુ છે એની કૃપાનું એક ટીપું પણ મળે તો આપણે ન્યાલ થઈ જઈએ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. स्वागत है. So where were we? हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. So we were तेरमो. हाँ प्रभु, बराबर. तेरमो. श्रीमद् भागवतम. प्रभु जी, ओम नमो भगवते वासुदेवाय. नमस्कार. थैंक यू. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो भगवते वासुदेवाय. ओम नमो वासुदेवाय. नारायणं नमस्कृत्य नारायणं नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं
ततो जयमुदीरयेत् ततो नष्टप्रायेष्व अभद्रेषु यं भागवत सेवया नित्यं भागवत सेवया भवति उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી ઉત્તમ શ્લોકોથી જેમની આરાધના થાય છે અથવા તો બધા જ જગતના ઉત્તમ લોકો જેમની આરાધના કરે છે અને અંધકારમાંથી પ્રકાશમાં ઉદ્ગતતમ લઈ જવા વાળા જે છે એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં આપણને નૈષ્ઠિકી અહેતુકી અપ્રતિતામ ભક્તિની પ્રાપ્તિ શ્રીમદ ભાગવતમના શ્રવણ કરવાથી થાય છે. અને આપણે શીલા પ્રભુપાદનો આભાર માનીએ કે એમણે આપણને આ સરસ ભાગવતમ આપેલું છે અને આપણને પદ્ધતિ પણ શીખવાડી છે. એવું નથી ખાલી બુક આપીને છૂટી ગયા છે, આપણને બરાબર શીખવાડીને ગયા છે. અને એમના બધા જ એ સેનાપતિ હતા અને એમની સેનાના જે પેલા કહેવાય ને કે સૈનિકો એમને છૂટા મૂકેલા છે. હા, એટલે સૈનિકો આપણા જેને કહેવાય ને કે આપણા ડેલે આવીને ધાડ ખખડાવીને આપણને ભાગવતમ આપી જાય છે. રાઈટ. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ એ એઝ ઇફ લાઈક આપણા બધાના ઘરે આવીને આમ જાણે ખખડાઈને આપી ગયા હોય ને એવું લાગે. હા, કે ભાઈ નહીં, ભાગવતમ યુ મસ્ટ ડુ. રાઈટ. સો વી આર ઓલ ઇન્ડેપ્ટેડ ટુ ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ, કે જે ભક્ત ભાગવત છે. એટલે એમને પણ યાદ કરીને એમને પણ એક થેન્ક યુ નોટ મોકલાવાની હોય ને, યર એન્ડમાં યુ સેન્ડ અ થેન્ક યુ નોટ. સો વી સેન્ડ અ સ્પેશિયલ થેન્ક યુ અને જેને કહેવાય ને કે ગ્રેટફુલનેસ, આભાર આપણે મોકલાવીએ કે આ જ રીતે આપણે નવું વર્ષ જે આવી રહ્યું છે એમાં પણ નિત્યમ આપણે એમની સેવા કરવાનો મોકો પ્રાપ્ત થાય. લેટ અસ સ્ટાર્ટ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 13. સંસ્થિતે તીર્થે પાંડવ સંસ્થિતે તીર્થે પાંડવો વૃથા બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી સંસ્થિતે તીર્થે પાંડવ બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુઃ સંસ્થિતે તીર્થે પાંડવ પૃથા બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુઃ
તો કોઈ પણ રીતે ગાઈ શકો છો. અને જેને પણ બહુ ખેંચવાની આદત ના હોય તો 4 ભાગ કરીને બહુ સરસ રીતે ગવાય છે. સો ડુ નોટ હેઝિટેટ, હે ને? જે કંઈ પણ તમને અનુકૂળ આવે પ્લીઝ લીડ ઇટ. બહુ સરસ શ્લોક છે. ભીષ્મ પિતામહ શું કરી રહ્યા છે 11 શ્લોકોમાં? સ્તુતિ પાંડુના દુઃખોનું વર્ણન કરે છે. હા, યસ, પરેશ કુમાર પ્રભુ. સ્તુતિ તો એના પછી આવશે. એટલે એમની તમે આ ખોટી કર્યું, અમારાથી અપરાધ થઈ ગયો. ના ના, તમારાથી અપરાધ ક્યાં થયો છે? તમે તો અપરાધ સહેતા આવ્યા છો આખી જિંદગી. ચાલો, યસ પ્રભુજી. સંસ્થિતે તીરથે પાંડો પૃથા બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ સંસ્થિતે તીર્થે પાંડો પૃથા બાલ પ્રજાવધૂ સંસ્થિતે તીર્થે પાંડો બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ સંસ્થિતે તીર્થે પાંડો પૃથા બાલ પ્રજાવધૂ સંસ્થિતે તીર્થે પાંડો બાલ પ્રજાવધુ યુષ્મકૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા લોકવતી મુહુ યુષ્મત્કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ સંસ્થિતે તીર્થે પાંડો પૃથા બાલ પ્રજાવધુ સંસ્થિતે તીર્થે પાંડો બાલ પ્રજાવધુ યુષ્મદ કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ યુષ્મદ કૃતે બહુન તોકવતી મુહુ સંસ્થિતે તીર્થે પાંડો પૃથા બાલ પ્રજાવધુ સંસ્થિતે તીર્થે પાંડો બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ યુષ્મકૃતે બહુન ક્લેશાન હરે કૃષ્ણ પ્રભુજી, હું બોલું? હરે કૃષ્ણ પ્રભુજી, હું વાંચું? પ્રભુજી કોઈને બાકી હોય ને તો એમને આપણે લઈ લઈએ, હે ને? પછી સંસ્થિતે તીર્થે પાંડો પૃથા બાલ પ્રજાવધુ સંસ્થિતે તીર્થે બાલ પ્રજાવધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ યુષ્મત્કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ તીર્થે પાંડો સંસ્થિતે પાંડો બાલ યુષ્મત્કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ યુષ્મત્કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુ ગુજરાત પ્રભુ પરફેક્ટ ગવડાવો છો. ચાલો, યસ, નેક્સ્ટ. પ્રભુજી કોઈ બાકી છે? નોબડી? ચાલો, માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું વાંચું? હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી, પ્લીઝ.
સંસ્થિતે તીર્થે પાંડવો પૃથા બાલ પ્રજા વધુ યુષ્મત કૃતે બહુના કલેશાન પ્રાપ્તા તો કવતી મુહુ. પહેલી વાર વાંચું છું પ્રભુજી, ભૂલ હોય તો માફ કરજો. ના ના, ઇટ્સ ઓલ રાઈટ. ઓનલી થિંગ કે બીજાને બોલવા માટે વચ્ચે આપણે બ્રેક કરીએ છીએ, પણ આ બી એક સ્ટાઇલ છે કે ચારે ચાર એક સાથે બોલીને ચારે ચાર એક સાથે ગાવાનું. ઓનલી થિંગ ટ્યુન ઇઝ રિક્વાયર્ડ. એનીવે પહેલી વાર ટ્રાય કરી છે પ્રભુજી. હરી બોલ. સો ચૈતન્ય મહાપ્રભુ ગાઈડ કરે તમને કે તમે વારે વારે ગવડાવી શકો. રાઈટ, પ્લીઝ ડુ પ્રેક્ટિસ. ચાલો આપણે બધા સાથે ચારે ચાર લાઈન બોલીએ. રાઈટ, અને પ્રભુપાદના સંસ્થિતે તીર્થે પાંડવો પાંડવો તે બહુ ક્લેશાન પ્રાપ્તિ નેક્સ્ટ માતાજીમાં. સંસ્થિતે તીર્થે પાંડવ પૃથા બાલ પ્રજા વધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મોહો સંસ્થિતે તીર્થે પાંડવ પૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે પાંડવો યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુ સંસિતે તીર્થે પાંડો વૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે પાંડવો બાલ પ્રજા વધુ યુષ્મત કૃતે બહુ ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુ બહુન ક્લેશાન માતાજી તમને વ્યવસ્થિત ગવડાવે છે. યસ, ચાલો નેક્સ્ટ. સંસ્થિતે તીર્થે પાંડવ પૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે પાંડવ બાલ પ્રજા વધુ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મોહો સંસ્થિતે તીર્થે પાંડવ પૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે યુષ્મતે કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુ પાંડવ પૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે પાંડવ યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુ લાઈનો સેમ રાગમાં ગવડાવો છો. પહેલી લાઈન જે છે એ લોઅર ટોનમાં છે. એનીવે ટ્રાય. ચાલો નેક્સ્ટ. પાંડો પૃથા બાલ પ્રજા વધુ સંસ્થિતે તીર્થે યુષ્મત કૃતે બહુન ક્લેશાન પ્રાપ્તા તો કવતી મુહુ
ભગવતી મુહુઃ સંસ્થિતે ચેતે પાંડવ શ્રુતા બાલ પ્રજાવધુ સંસ્થિતે તીર્થે પાંડવો પ્રજાવધૂ યુષ્મત્કૃતે બહૂન ક્લેશાન પ્રાપ્તા તોકવતી મુહુઃ યુષ્મત્કૃતે બહૂન ક્લેશાન ભગવતી મુહુઃ Everybody has sung. So, Shabda. Vishnu Pitama, one of the most intelligent person. કેવી રીતે આંસોના બેકગ્રાઉન્ડમાં નોઈઝ આવી રહ્યો છે. આઈ ડોન્ટ નો, પ્લીઝ ટેક કેર. ઓકે. સંસ્થિતે મરણ પામ્યા પછી. અતિરથે મહારથીના. પાંડવ પાંડુ. પૃથા કુંતી. બાલ પ્રજા નાના બાળકો વાળી. વધુ મારી પુત્ર વધુ. યુષ્મત કૃતે તમારા લીધે. બહુમુખી. ક્લેશાન વિપત્તિઓ. પ્રાપ્તા પામી. તોકવતી મોટા થયેલા પુત્રો હોવા છતાં. મુહુઃ સતત. જ્યાં સુધી મારી પુત્ર વધુ કુંતીને લાગે વળગે છે ત્યાં સુધી મહારથી પાંડુના અવસાન પછી તે અનેક બાળકો વાળી વિધવા થઈ અને તેથી એને ઘણું દુઃખ વેઠવ્યું. જ્યારે તમે મોટા થયા ત્યારે પણ તમારા કાર્યોને લીધે એને ઘણું દુઃખ વેઠવું પડ્યું. બહુ સરસ. ભીષ્મ પિતામહ જો એમની માતાના દુઃખની વાત કરે છે. શરૂઆત ક્યાંથી કરે છે? એમના પોતાના માતાના દુઃખથી. યસ દર્શના માતાજી વાંચો પાવર. હરે કૃષ્ણ. ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદ કી જય. કુંતી દેવીની યાતનાઓનો બેવડો શોક થાય છે અકાળે આવેલા વૈધવ્યને લીધે અને રાજ પરિવારમાં પોતાના પુત્રોને ઉછેરીને મોટા કરવાને માટે તેને અપાર દુઃખ વેઠવા પડ્યા હતા. જ્યારે તેના પુત્રો મોટા થયા ત્યારે તેના પુત્રોના કાર્યોને લીધે તેના દુઃખ ચાલુ રહ્યા હતા. તેથી તેને યાતનાઓ ચાલુ જ રહી. એનો અર્થ એમ થાય છે કે પ્રારબ્ધથી દુઃખ વેઠવું તેને નસીબે લખાયેલું હતું. શુદ્ધ થયા વિના માણસે તે વેઠવું પડે છે. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય. જય હરે કૃષ્ણ. ઉમજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. શરૂઆત કરી છે દુઃખને વર્ણવવાની. ગઈકાલે પણ એમને કીધું હતું કે તમે તો બધા ધર્મપુત્રો છો અને છતાંય તમારે તો અન્યાય સહન અહો અન્યાયમ રાઈટ કેટલો બધો અન્યાય સહન કરવો પડે તમારે. એ રીતે કહીને એમને કહે છે કે આવા ઘોર કષ્ટોમાંથી પસાર થયા અને હવે કુંતી મહારાણીની વાતો કરે છે કે ભાઈ
મારી પુત્ર વધુ જે છે કુંતી અથવા પૃથા એ જેવી તેવી નહોતી, બરાબર. મહાન આખા વિશ્વના સમ્રાટ એવા પાંડુના પત્ની હતા. વિશ્વનો સમ્રાટ એટલે તમને ખબર છે કે જેવા તેવા ના હોય, રાઈટ. ઇવન ગામમાં, નાના ગામમાં સરપંચ હોય તો પણ એનું કેટલું મહત્વ હોય, રાઈટ. સો મચ પાવરફુલ. પૂછે, અને આ તો આખી પૃથ્વીના સમ્રાટ, અને વ્યવસ્થિત ટ્રેનિંગ પામેલા, વેલ કલ્ચર્ડ, વેલ એટિકેટ, બધી જ રીતે જેને કહેવાય સંપૂર્ણ એવી વ્યક્તિ સાથે એમના લગ્ન થયા હતા. શક્તિશાળી, ધનવાન, સત્તાવાન, સૌમ્ય, ભક્ત, જે કંઈ પણ તમે ક્વોલિટી કહો, બધી જ ક્વોલિટી હતી પાંડુજીમાં. અને આવા પતિને યુવાન વયમાં એમને ગુમાવ્યા હતા. એટલે સ્વાભાવિક રીતે વૈધવ્યનું એક દુઃખ હોય જ. અને જ્યારે પતિ મૃત્યુ પામ્યા ત્યારે બાળકો બહુ નાના હતા, અને એ બાળકો નાના હતા એટલા ઉપરાંત આપણે વાત થઈ હતી લાસ્ટ ટાઈમ કે જ્યારે કુંતી મહારાણી હસ્તિનાપુરમાં આવે છે ત્યારે લોકો શંકા કરે છે કે આમને આ બાળકો ક્યાંથી થયા, કે વ્યભિચારી નહીં લાગે છે, કે એમના પતિ તો મૃત્યુ પામ્યા હતા. હાઉ શી કુડ ગેટ 5 children, એ પણ દેવ જેવા અદ્ભુત. હા, એટલે મહર્ષિ વેદવ્યાસને આવવું પડે છે, ક્લેરિફાય કરવું પડે છે કે નહીં, ધીઝ આર ધ ચિલ્ડ્રન ઓફ પાંડુ, રાઈટ. સો અને ધૃતરાષ્ટ્રને ઇન્ચાર્જ એમ્પરર, રાઈટ, જે એમ કહેવાય કે કાર્યકારી સમ્રાટ બનાવવામાં આવ્યા હતા. અને ધૃતરાષ્ટ્ર, શકુની, દુર્યોધન એ બધા ભેગા મળીને કન્ટિન્યુઅસ રાત દિવસ એક જ પેંતરો, કેમ આમ કરીને આ 5ને પતાવી દેવા, રાઈટ. દિવસ રાત, વન એન્ડ ઓનલી થિંગ. 32 દાંતની વચ્ચે જ્યારે જીભ રહેતી હોય ને એના જેવું છે. અથવા તો વિભીષણજી લંકામાં રહેતા હતા, એમની કેવી હાલત હતી, એવી હાલત. સતત માનસિક તણાવમાં, સતત ટેન્શન. શું કરી નાખશે આ લોકો, શું કરશે, કેવી રીતે પરેશાન કરશે, મારા છોકરાઓનું શું થશે. અને સ્વાભાવિક રીતે બાળક નાનું હોય, પિતા ના હોય તો માતાને ખૂબ એની કાળજી હોય, એને ખૂબ લગાવ હોય એનું, રાઈટ. આપણે આવો એક દાખલો જોયો હતો, એનું પાલન પોષણનું જવાબદારી માતા રાખતી હતી, પિતા હતા નહીં. કયો દાખલો હતો? નારદજી. નારદજી. એમની માતા કહેતી હતી કે તારું પાલન પોષણ હું કરીશ. કરતા પણ હતા, પણ પછી મૃત્યુ પામે છે. એનીવે, કમિંગ બેક ટુ ધીસ પોઈન્ટ. એટલે કેવી કેવી, હવે દાખલા તરીકે ભીમસેન હતા, તો ભીમસેન બાળપણથી જ એકદમ એંગ્રી યંગ મેન, કાંઈ ચલાવી નો લે. સહેજ જો આડું તેડું કર્યું છે પેલા કૌરવોએ, દેઠો બરાબર હિસાબ પૂરો કરી નાખે. ત્યાં કૌરવો બધા ગભરાતા હતા, આનો પહેલા જ રસ્તો કાઢો કે આ ભીમસેન આ મોટો થશે તો ગળાની હડ્ડી બની જશે, કે આનો પહેલા સૌથી પહેલા જ એને પેલો ઝેરવાળો લાડુ આપીને પાણીમાં નાખી દીધો, રાઈટ. કેટલાય દિવસો પછી ભીમસેન પાછા આવ્યા, પણ ત્યાં સુધી માનો જીવ કેટલો તાળવે ચોંટી ગયો હોય. કેન યુ ઇમેજિન? એનું એક બાળક ખોવાઈ ગયું હોય, જાણે પ્રાણ જતો રહ્યા હોય એવું લાગે એને. પતિ તો છે નહીં, અને કે હું તો બાળકોની રક્ષા નથી કરી શકતી. ખુલ્લમ ખુલ્લા તો ભીષ્મજી, દ્રોણજી પણ સપોર્ટ નથી કરી શકતા, વિદુરજી પણ સપોર્ટ નથી કરી શકતા, રાઈટ. અંદર ખાને બધા જ ચાહે છે કે આમની ઉપર આવા કષ્ટ ના આવવા જોઈએ. પણ કેન યુ ઇમેજિન શું કુંતીમાં પછી મોટા થયા પાંડવો. મોટા થયા પછી પણ પેતરાઓ થોડા છોડ્યા છે દુર્યોધને. લાક્ષાગૃહમાં મોકલી આપ્યા, જીવતા સર્જાઈ દેવા માટે, ભડ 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 બળી જવા જોઈએ. અને ઓલમોસ્ટ ઇટ વોઝ, આઈ મીન, ખરેખર ઇટ્સ અ ગ્રેટ બ્લેસિંગ્સ ઓફ કૃષ્ણ. પણ અધર આગ લાગે, હવે ક્યાંથી ઘરમાં ભોંયરું હોય, ભોંયરું હોય તો નીચેથી બહાર નીકળે. એટલે એમ કહી શકાય કે એ વખતે પણ કન્ટિન્યુઅસ તકલીફ. વનવાસ આવ્યો 14 વર્ષનો, બાળકો મોટા થઈ ગયા, પ્રતાપી હતા, અદ્ભુત જેને કહેવાય કે યોદ્ધાઓ હતા, આખી પૃથ્વીને જેને કહેવાય કે સામ્રાજ્ય પૃથ્વીનું લઈ શકે એવા હતા. છતાંય એવું નથી કે મોટા થયા એટલે તકલીફ ઓછી થઈ ગઈ. તકલીફો તો ચાલુ જ છે, એ જ સ્ટ્રગલ છે.
સ્ટ્રગલ ફોર સર્વાઈવલ ઇઝ ધ બિગેસ્ટ સ્ટ્રગલ, એવું કે ને. આપણે કહીએ છીએ આહાર નિંદ્રા, ભય અને મૈથુન. ભય છે ને સ્વરક્ષણ, દેટ ઇઝ ધ બિગેસ્ટ સ્ટ્રગલ, અને એ સ્ટ્રગલ હજુ પણ ચાલુ છે. ઇટ ઇઝ નોટ સ્ટોપ. તો શું કષ્ટ હતા? તો આ શ્લોકમાં એનું વર્ણન છે. અને ભીષ્મ પિતામહ એક રીતે એવું કહેવા માંગે છે કે આ બધું એવું છે કે એને નિવારી ના શકાયું, અનિવાર્ય. કાંઈ પણ મતલબ આમ જોવા જાવ તો પતિનું રાજ્ય હતું પણ પતિ નહોતા, બરાબર. અને આમ જોવા જાવ તો બધા સંબંધીઓ સાથે હતા. આમ જોવા જાવ તો બધી જ ધન સંપત્તિ હતી. આખી સામ્રાજ્ય હતા. બસ બધું નથી એમને આમ જોવા જાવ તો. એટલે અત્યાર સુધી પાંડવોને કે છે કે તમે શું પીડાની વાત કરો છો ભાઈ? તમારી મા વિશે જીવામાં પણ યાદ કરે છે પૃથાથી, રાઈટ. એટલે એટલા મહાન હતા. પુણ્યાત્માઓને પણ ભૌતિકની દશાઓને ભોગવવી પડે છે. એક અહીંયા આગળ સ્ટેટમેન્ટ પ્રભુપાદ કહે છે. બહુ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ. પણ સામાન્ય લોકો જે છે એમાંથી હાલી જાય છે કે ભાઈ ભગવાને આવું મારી સાથે કર્યું, અથવા તો ભગવાન હોય તો આવું કરે નહીં, મતલબ ભગવાન છે નહીં, રાઈટ. તો આ રીતે છૂટા પડી જાય છે કે પોતાને એ ભગવાનની આસ્થા ગુમાવી છે દે છે. પણ મહારાણી એટલા મહાન પુણ્યાત્મા હતા, એટલા ભગવાનના ભક્ત હતા કે એમને એમની શ્રદ્ધા જ જાળવી રાખી છે. અને જે આપણે જોયું, કોનું શરણ લીધું? કયા 3 વસ્તુનું શરણું લીધું હતું? વિપ્ર ધર્મ અચ્યુત, વિપ્ર ધર્મ વિપ્ર ધર્માચ્યુતાશ્રય, બરાબર ને. વિપ્ર ધર્મ ને અચ્યુત એટલે ભગવાનના ભક્તો, શાસ્ત્રો અને અચ્યુત એટલે શ્રી કૃષ્ણનું શરણું લીધું હતું. એટલા માટે એમને ક્યારે બિવિલ્ડર નથી થયા. જીવનની આવી ખતરનાક પરિસ્થિતિઓમાંથી પસાર થયા છતાં ક્યારે એમને નિરીશ્વરવાદ નથી આવ્યો, કે અનિશ્વરવાદ નથી આવ્યો, કે આ જગતમાં ઈશ્વર નથી. એટલા મહાન હતા. કોઈ પણ વ્યક્તિને કોઈ પસાર થવું પડે એ એની ટેસ્ટિંગ છે. અને ભગવાન એટલું જ ટેસ્ટ કરે છે કે જેટલી આપણી કેપેસિટી હોય છે. પ્રભુપાદને પણ એટેક આવેલા, અને પછી એમના શિષ્યો પણ છે. આપણે જોયું હતું હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, ઓલમોસ્ટ આઈ મીન હાફ બોડી ઇઝ પેરાલાઇઝડ. હજી પણ જેને કહેવાય કે કદાચ 24 કલાકમાંથી 18 કલાક એ પ્રીચિંગમાં ગાળતા હશે, રાઈટ. અત્યારે મતલબ આપણે ઇમેજિન ના કરી શકીએ એટલું કામ તો આપણે ભૌતિક લોકો પણ નથી કરતા ધન કમાવા માટે. એનાથી વધારે શારીરિક શ્રમ અને માનસિક એન્ગેજમેન્ટ એ લોકોનું હોય છે. અને છતાંય 1 વર્ષની લાસ્ટ 1 યરની એવરેજ કાઢી 21 માળા કરેલી છે. ધીસ ઇઝ વોટ પ્યોર ડિવોટી ડઝ. અને એમને કોઈ પણ એમને એવું નથી કીધું કે એમને જ્યારે પેરાલિસિસનો એટેક થયો તો એમને શું કીધું? ભગવાન આપણા સમક્ષ એક મોટું ઉદાહરણ આપે છે કે યુ સી, વ્યક્તિ આ દશામાં પણ કરી શકે અને આટલો કમિટેડ રહી શકે, તો આપણે બધા તો ખરેખર એમ વિચારવું જોઈએ કે આપણે આપણી શક્તિના કદાચ કેટલામાં ભાગ કરી રહ્યા છીએ. વી આર નોટ ડુઈંગ એનીથિંગ. આપણે ભક્તિ તીર્થ સ્વામી મહારાજ પ્રભુપાદના શિષ્ય, એમની પણ વાત થઈ હતી, રાઈટ. એમને બોન કેન્સર હતું, પગ કપાવવો પડ્યો હતો, અને 5 કલાક લાગતા હતા 16 માળા કરતા. સ્ટીલ હી યુઝ ટુ ચેન્ટ એટેન્ટિવલી, સબમિસિવલી હી યુઝ ટુ ચેન્ટ. અને આપણે વાત પણ થઈ હતી, એન્ટર્ડ ઇન્ટુ ધ કૃષ્ણ લીલા, રાઈટ. જીતે જીવ. હવે તો એમને મૃત્યુ પણ પાછું નહોતું લેવું. કદમકાનંદ સ્વામી મહારાજ, ફાઇનલ સ્ટેજ ઓફ કેન્સર, રાઈટ. સ્ટીલ કીર્તન કરાવે અને બધું જ. આઈ મીન ભગવાનના ભક્તોને તકલીફો મતલબ એ છે, પણ ભગવાન એના દ્વારા ઉદાહરણ
છે કે ભાઈ જુઓ મારા ભક્તો કેવી રીતે તકલીફોમાંથી પસાર થાય છે, ત્યારે કેવી રીતે બિહેવ કરે છે. વી હેવ ટુ લર્ન ફ્રોમ હિમ, લર્ન ફ્રોમ ધેમ. અને એમાં પણ કુંતી મહારાણી જાજ્વલ્યમાન એકદમ સૌથી જેને કહેવાય ને કે મોખરે કહેવાય, વન ઓફ ધેમ. આટલું બધું તકલીફ પડી છે અને પછી એમ કહેવાય કે આખી જિંદગી તકલીફો વેઠ્યા પછી સારા દિવસો જોવાનો મોકો આવ્યો. જ્યાં કે મોકો આવ્યો ત્યાં આગળ પાછા શું માગે છે ભગવાન પાસે? પાછા દુઃખો આપી દો. કેમ કેમ દુઃખો ભગવાન સાથે રહે? હા, કે તમે માગે તો પાછા આપો એટલે કૃષ્ણ ભગવાન. યસ. તો ધીસ ઇઝ ધ કોટી. અને એટલા માટે ભીષ્મ પિતામહ યાદ કરે છે કે ભાઈ તમારી આખી જિંદગી બેઠ્યું જ છે અને હવે કંઈક જેને કહેવાય કે એક એવો સમય આવ્યો છે કે જ્યારે એ સુખેથી ભગવાનનું નામ લઈ શકે. ત્યારે તમે ફરીથી આવું કેમ વિચારો છો કે અમે આ રાજ્યને લાયક નથી? સો વેરી નાઇસ. ભીષ્મ પિતામહ જે છે શરૂઆત એમના દુઃખોથી નહીં, એમની માના દુઃખોથી કરે છે. લેટ અસ ટેક નેક્સ્ટ વર્સ. બહુ સરસ એક પછી એક ભીષ્મ પિતામહ એમના દુઃખોનું વર્ણન કરે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ અધ્યાય શ્લોક નંબર 14. આપણે બધા સાથે રટન કરીશું ને પછી વન બાય વન બોલીશું. સર્વં કાલકૃતં મન્યે ભવતાં ચ યદ પ્રિયં સપાલો યદ્વશે લોકો વાયોરીવ ઘનાવલી સર્વં કાલકૃતં મન્યે ભવતાં ચ યદ પ્રિયં કપાલો યદ્વશે લોકો વાયોરીવ ઘનાવલી ભવતાં ચ યદ પ્રિયં કપાલો યદ્વશે લોકો વાલ ઘનાવલી પ્રભુજી ફોલોડ બાય માતાજી કે જેમને આ આગળનો શ્લોક નથી બોલાવ્યો એમને ખાસ વિનંતી કે લીડ કરે. સર્વં કાલકૃતં મન્યે સર્વં કાલકૃતં મન્યે. જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ.
हाँ, स्टार्ट अगेन. सर्वं कालकृतं मन्ये सर्वं कालकृतं फिर हो गए तो भवतां च घंटी यद् प्रियम् भवतां प्रियम् सपालो यद्वशे लोको सपालो यशेलो वायोरिव घनावलिः યસ પ્રભુ માંથી જેમને ના બોલાવ્યું હોય આગળનું શ્લોક. કોઈ નથી એવું કે જેમને આગળનો ના બોલાવ્યો હોય. શું વાત છે. હરી બોલ. યસ માતાજી માંથી જેમને આગળનો શ્લોક ના બોલાવ્યો હોય. સર્વં કાલકૃतं મન્યે સર્વમ કાલકૃતં ભવતાં ચ યદ પ્રિયં ભવતાં ચ યદ પ્રિયં તો યદ્વશે લોકો સપાલો યદ્વશે લોકો વાયોરીવ ઘનાવલિः વાયોરીવ सर्वं कालकृतं मन्ये भवतां च यद् प्रियं ભવતાં પ્રિયમ सपालो यद्वशे लोको वायोरीव घनावलिः સર્વકાલકૃतं મન્યે ભવતાં ચ યદ પ્રિયં સપાલો યદ્રશે લોકો વાયોરીવ ધનાવલિः ચાલો લેટર સ્ટાર્ટ વિથ શબ્દાર્થ. લગભગ બધાએ બોલાવ્યા છે. બહુ આનંદ થાય છે. મોટા ભાગના લોકો એમાં ભાગ લઈ રહ્યા છે અને આ નાની વાત નથી. શ્રીમદ ભાગવતમના શ્લોકો બોલવા એ બહુ જ મોટા સદભાગ્યની વાત છે અને આપણે બધા એકબીજાને આ લાભ આપી રહ્યા છીએ કારણ કે એક બોલે અને બીજા બોલાવે એટલે બધાને લાભ મળવાનો છે. સો વેરી નાઇસ. લેટર સ્ટાર્ટ વિથ શબ્દાર્થ. શબ્દાર્થમાં સૌથી પહેલા સર્વમ આ બધું સર્વમ આ બધું કાલકૃતમ કાળે નિર્મેલું મન્ને હું માનું છું ભવતામ ચ તમારે માટે હું માનું છું યત કે જે કાંઈ અપ્રિય અપ્રિય સપાલઃ શાસકો સાથે યત વશે તે કાળને વશ થઈને
લોકાહા સર્વગ્રહોમાંના સર્વલોકો સર્વગ્રહોમાંના સર્વ લોકો વાયોહો પવન ઘસડી જાય છે એમ અનઆવલી વાદળોની હારને મારા મતે આ બધું પ્રબળ કાળને લીધે છે. એના નિયંત્રણમાં જેમ પવન વડે વાદળો ઘસરાય છે તેમ દરેક ગ્રહમાં દરેક જણ અદભુત. યસ ગોપામાં એ શ્રી ભક્તિ વેદાંત શ્રીલ પ્રભુપાદની જય. જેમ સર્વ ગ્રહોમાં કાળનું નિયંત્રણ છે તેમ બ્રહ્માંડના અવકાશમાં સર્વ સ્થળે કાળનું નિયંત્રણ છે. જેમ પવનના બળે વાદળો ઘસડાઈ જાય છે તેમ સૂર્ય સહિત બધા જ વિરાટ ગ્રહો પણ વાયુના બળે નિયંત્રિત થાય છે. તેવી જ રીતે અનિવાર્ય કાળ વાયુની ક્રિયાને અને બીજા તત્વોને પણ નિયંત્રણમાં રાખે છે. માટે દરેક વસ્તુ સર્વોચ્ચ કાળના નિયંત્રણમાં છે. કાળ ભૌતિક જગતમાં ભગવાનનો સબળ પ્રતિનિધિ છે. તેથી કાળના કલ્પનાતીત કાર્યને માટે યુધિષ્ઠિરે દુઃખી થવું જોઈએ નહીં. જ્યાં સુધી માણસ ભૌતિક જગતની અવસ્થાઓમાં છે ત્યાં સુધી કાળના આઘાત પ્રત્યાઘાતો તેને સહન કરવા પડે છે. યુધિષ્ઠિરે એમ ધારવું જોઈએ નહીં કે તેમણે પોતાના પૂર્વજન્મમાં પાપ કર્યા હશે અને તેના ફળ તેઓ અત્યારે ભોગવી રહ્યા છે. મહાન પુણ્યશાળી માણસે પણ ભૌતિક પ્રકૃતિની સ્થિતિને સહન કરવી જ પડે છે. પરંતુ પવિત્ર માણસ ભગવાનને વફાદાર હોય છે કારણ કે ધર્મના સિદ્ધાંતોને અનુસરનારા સાચા બ્રાહ્મણો અને વૈષ્ણવોનું તેને માર્ગદર્શન હોય છે. આ ત્રણ માર્ગદર્શક સિદ્ધાંતો એ જીવનનું ધ્યેય હોવું જોઈએ. શાશ્વત કાળની રમતોથી માણસે ગૂંચવાવું જોઈએ નહીં. આ વિશ્વના મહાન નિયંતા બ્રહ્માજી પણ એ કાળના નિયંત્રણમાં છે. તેથી ધર્મના સિદ્ધાંતોના સાચા અનુયાયી હોવા છતાં કાળના નિયંત્રણમાં આવવા બદલ કોઈએ કચવાટ રાખવો જોઈએ નહીં. ઇસી ભક્તિ વેદાંત શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનીતિ નામને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય સ્થાને. કોરોના આવે તો ગભરાવાનું નહીં એવું કીધું છે આ શ્લોકમાં. તો યુધિષ્ઠિર મહારાજને કીધું કે તમારી માતાને આટલી તકલીફ પડી, તમે નાના હતા ત્યારે પણ પડી, મોટા થયા પછી પણ પડી. તો યુધિષ્ઠિર મહારાજ એવું પૂછે ને કે તો પછી એમને આ તકલીફો પડી, એમને આ ક્લેશ થયો, એનું કારણ શું? અમે બહુ જ પાપી છીએ. ઘણા બધા લોકો જે ખરેખર શાસ્ત્ર સાંભળ્યું હોય એ લોકો સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરે. અવાજ આવતો હોય તો પ્લીઝ કૃપા કરીને મ્યુટ રાખજો. તો સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરે કે ભાઈ કાંઈ તકલીફ આવી તો મારા કર્મ એવા હશે, રાઈટ, મારા પાપ છે એટલે આવું થયું છે. એવું જનરલી લોજિક બેસે ને કે કર્મના ફળો હોય છે, જે કંઈ પણ આપણે ભોગવીએ છીએ કર્મના ફળો હોય છે. દેટ મીન્સ મેં એવું કંઈ પાપ કર્યું છે. પણ અહીંયા આગળ કહે છે ના, ભીષ્મ પિતામહ એવું નથી કહેતા કે તમારા કર્મોના કારણે તમારે આ ભોગવવું પડ્યું. એ કહે છે કે ભાઈ કાળ દ્વારા થયું છે. એકચ્યુઅલી આમ જોવા જાવ તો કાળ કોણ છે? ભગવદ્ ગીતામાં ભગવાને કયા અધ્યાયમાં શું કીધું છે કાળ વિશે? કાળ કોણ છે? 11મા અધ્યાયમાં કાળ પોતે છે એવું કીધું છે. કાલોસ્મી. યસ, કાલોસ્મી. આપણે એક દાખલો પણ જોઈએ છે. કોણ? એક સાયન્ટિસ્ટનું આપણે જોઈએ છે. એ કહે છે કે આ બધું મેં નથી માર્યા આ બધાને. કોણ છે? રોબર્ટ ઓપનહેમર, રાઈટ. કહે છે કે ભાઈ ભગવદ્ ગીતાના 11મા અધ્યાયનો રેફરન્સ આપીને કહે છે કે ભાઈ ભગવાન છે પ્રિન્સ એટલે કે રાજકુમાર જે છે અર્જુનને કહે છે કે ભાઈ મેં આ બધાને મારી નાખ્યા છે, હું બધાને મારવાનો છું, રાઈટ, ઓલ ધીસ. તો ભીષ્મ પિતામહ કહે છે કે આ તો કાળના કારણે આપણા પ્રારબ્ધમાં સુખ અને દુઃખ આવ્યા કરે છે. તો આપણે એનાથી બિલકુલ ક્લેશ
થવો જોઈએ નહીં. અને ભીષ્મ પિતામાં ઇનડાયરેક્ટલી એવું પણ કહે છે કે ભાઈ યુધિષ્ઠિર, તમે તો ભાઈ સાક્ષાત ધર્મનો અવતાર છો. અને ધર્મમાં પણ લખ્યું છે કે ભાઈ પ્રારબ્ધ જે છે એ પાપ અને પુણ્યથી બને છે. તો તમે એ રીતે પણ જો વિચારો તો તમને શોક થવો જોઈએ નહીં. અતિ પ્રબળ, એકદમ નિવારી ના શકાય એવું જો કંઈક બન્યું હોય તો પણ તમે જો ધર્મના જાણકાર હો તો તમને એમાંથી ગૂંચવણ ઊભી થાય નહીં કે બધા ત્રણ લોકો છે, ઉપરના લોકો, મધ્ય લોકો અને નીચેના લોકો, એ પણ કાળના વશમાં છે. તો આપણે શું મોટી વાત છીએ, રાઈટ? એટલે એ રીતે પણ કાળ કહીને એમને કહે છે કે ભાઈ તમે આટલું શોક કરો નહીં. આખા મોટા ગ્રહ સૂર્ય પણ કાળના અંદરમાં છે, ગ્રહણ પણ થાય છે ને. અથવા તો બહુ સરસ દાખલો અહીંયા આગળ આપ્યો છે પિતામહે કે તમને ચોમાસામાં આમ ખૂબ ઘેરાયેલું હોય, જબરજસ્ત કાળા ડિબાંગ વાદળો હોય અને ક્યારેક તો વીજળી પણ થતી હોય અને એમ લાગશે તો આજ તો બારે મેઘ ખાગા થઈ જશે, અને પછી એવો પવન આવે જબરજસ્ત કે વાદળા છિન્ન ભિન્ન થઈ જાય અથવા તો એક ગામમાંથી બીજા ગામમાં જતા રહે. આપણે જોયું છે કે નહીં? આ સ્વાભાવિક છે ને. તો ભીષ્મ પિતામહ એવો દાખલો આપે છે કે જેવી રીતે પ્રબળ પવન હોય, વાયુ હોય, એ વાદળોને આમ તેમ કરી નાખે છે, એવી રીતે કાળ જે છે એ ભૌતિક જગતની અંદર ભગવાનનો સૌથી શક્તિશાળી પ્રતિનિધિ છે. ભૌતિક જગતની અંદર આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. આધ્યાત્મિક જગતમાં તો કાળ લાગુ જ નથી પડતો, રાઈટ? ભૌતિક જગતમાં આપણે ભૂત વર્તમાન ચાલ્યા જ કરે. પણ એમને કહે છે કે ભાઈ આ ભૌતિક જગતમાં સૌથી શક્તિશાળી પ્રતિનિધિ ભગવાનનો જે છે એ કાળ છે, સમય છે. અને સમયની જે આ અકલ્પનીય, જેને કહેવાય કે વિચારી પણ ના શકાય એવી જે ક્રિયાઓ છે, એનાથી તમારે દુઃખી થવું જોઈએ નહીં. જ્યાં સુધી આપણે ભૌતિક સંસારની સ્થિતિઓમાં રહીશું ત્યાં સુધી કાળના જે ક્રિયા પ્રતિક્રિયા જે છે એને સહન કરવા જ પડશે. યુધિષ્ઠિર મહારાજને કહે છે, એના દ્વારા આપણને પણ સમજવું જોઈએ, રાઈટ? વી કાન્ટ બી સેવ્ડ. કોરોના ગયું તો પછી એક વેરાયન્ટ ગયો તો બીજો વેરાયન્ટ આવી ગયો, રાઈટ? પછી એક કાંઈકનું કાંઈક ચાલુ જ રહેવાનું છે. સ્થાનિક નહીં હોય તો વૈશ્વિક હશે, એટલે કે લોકલ નહીં તો અંદર નહીં તો બહાર, ક્યાંક. કારણ કે ધીસ પ્લેસ ઇઝ દુઃખાલયમ અશાશ્વતમ. બરાબર ને? આ જગ્યા જેવી છે, આપણે જ્યાં છીએ ત્યાં આગળ વી શુડ નોટ એક્સપેક્ટ બેટર ધેન ધીસ. કંઈકનું કંઈક તો ચાલ્યા જ કરવાનું. અને યુધિષ્ઠિર મહારાજના બીજો એક ગુણ અહીંયા આગળ પ્રભુપાદ ફરીથી ઇંગિત કરે છે, જે આપણે ગયા શ્લોકમાં પણ જોયો હતો કે વિપ્ર ધર્મ અચ્યુતાશ્રય. જેમ લીના માતાજી આઈ થિંક આન્સર આપ્યો હતો કે એમને ચિંતાનું કારણ જ નથી. એ હંમેશા ભગવાનના ભક્તોના આશ્રય છે. ભગવાનના ભક્તોના આશ્રયમાં હોવું એ કેટલું મોટું પ્રોટેક્શન છે ને, એ તો આપણે કલ્પના જ ન કરી શકીએ. ઇટ ઇઝ બિયોન્ડ અવર ઇમેજિનેશન. ડેલી પ્રભુપાદની બુક વાંચવી, એમના શબ્દો વાંચવા, એની ચર્ચા કરવી, ધ્યાનથી સાંભળવું, સુખદેવ ગોસ્વામીના લખેલા શ્લોક બોલવા, ભીષ્મ પિતામહે બોલેલા શબ્દો બોલવા, હાઉ મચ શેલ્ટર એન્ડ પ્રોટેક્શન વી આર ગેટિંગ, દેટ ઇઝ એબોવ એની ઇમેજિનેશન. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે. આપણે અત્યારે એ આશ્રય રહ્યા છીએ, અને યુધિષ્ઠિર મહારાજ અને પાંડવો ઓલરેડી એ આશ્રયમાં હતા. વિપ્ર ધર્મ અચ્યુતાશ્રય. સાક્ષાત ભગવાન સામે જ છે. એમને જ પૂછતા હતા. ઘણી બધી વાર એવા પ્રસંગો પણ આવે છે આગળ કે જ્યારે વનવાસ પૂરો થયો તો યુધિષ્ઠિર મહારાજ વિરાટના રાજ્યમાં હતા ને, તો ત્યાં આગળ સભા બોલાવે છે. અને ખાસ કરીને પોતાના જેને કહેવાય ને કે હિતેચ્છુઓની સભા બોલાવીને એમની પાસેથી ગાઈડન્સ માગે છે, શું કરવું જોઈએ હવે. જો 12 વર્ષનો વનવાસ પૂરો થઈ ગયો, પછી 1 વર્ષનો અજ્ઞાતવાસ પણ પૂરો થઈ ગયો, હજી પણ આ કાકાનો દીકરો છે એ ટસનો મસ થતો નથી, એને છોડવું નથી, તો શું કરવું જોઈએ આપણે. એવું નથી કે એમને ખબર નહોતી પડતી, એમને પ્રમાણભાન નહોતું, એમની ડિસિઝન મેકિંગ નહોતી, ના, આવું કશું જ નહોતું. he was quite empowered in terms of his own thinking, અને સારું નરસું, ધર્મ બધી ખબર પડતી હતી.
કે યુદ્ધ કરશું તો કેવી રીતે કરશું, જીતવું ના જીતવું, પણ સ્ટીલ હી કોલ્સ મીટિંગ. વિરાટના રાજ્યમાં બધા જ આવે છે અને બલરામજી, કૃષ્ણજી બધા આવે છે. ઇનફેક્ટ કૃષ્ણજી તો કશું બોલતા જ નથી, કીપ્સ મમ, કે મોટા ભાઈ બોલતા હોય, બલરામજી તો પછી કે મારે થોડું બોલાય. હા, એ સરસ સાંભળે છે. બલરામજી કહે છે કે ભાઈ ના કેમ આપે કે, એટલે નક્કી થયું કે ભાઈ કોઈએ જવું જોઈએ, ત્યાં જઈને કહેવું જોઈએ કે ભાઈ તમારે આપવું જોઈએ. બલરામજી કે મને તો અહીંયા જેટલો ગુસ્સો ચડે છે ને, જો નહીં માને તો ત્યાં જ ત્યાં જ બધાના ભાગીને ભૂક્કા કરી નાખીશ કે. હા, એટલે બલરામજી કે હું જઈશ તો મારાથી તો વાત બનવાની જ નથી કે. કૃષ્ણને કે તું જા, કે તું સરસ વાતો કરે છે, તું ભલભલાને પટાવી લે એવો છે, તો કે તું જા. હા, એનીવે અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ છે વિપ્ર ધર્મ અચ્યુતાશ્રય. આશ્રય લઈને એમને પૂછીને કામ કરે છે. આપણે પણ જીવનમાં જે કંઈ પણ કરીએ વી શુડ ટેક ગાઈડન્સ, કે કેવી રીતે મારે કરવું જોઈએ. નહીં તો અત્યારે તો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, મનસ્વી રીતે જીવવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. મેં ચાહે એ કરું, મેં ચાહે વો કરું, મેરી મરજી, લાઈક ધેટ. નો, શેલ્ટર લીધા વગર કરો તમે, પ્રોટેક્શન વગર કરો તો યુ વિલ બી ડેફિનેટલી ડિફીટેડ. ચોક્કસ પતન થશે, ચોક્કસ ફરીથી આવવું પડશે. અને વી ડુ નોટ નો કે અત્યારે તો મનુષ્ય જન્મ મળ્યો છે, ડેફિનેટલી પ્રભુપાદ કહે છે કે યુ આર all are marching towards animal life, લગભગ બધા. એટલે આપણે આપણા જે સંબંધીઓ એમના પ્રત્યે આપણને દયા હોવી જોઈએ કે અરે હોપ કે નેક્સ્ટ જન્મમાં એનિમલ ના બને, પ્રાણી ના બને. પણ એમને આશ્રય લીધો હતો એટલે એમને કોઈ દુઃખનું કારણ નથી. દાખલા તરીકે યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો, આટલા બધા લોકો મર્યા, પણ એ નિર્ણય પણ આ બધાને પૂછીને લીધો હતો ને, સભા બોલાવીને એકદમ. અને છેક છેલ્લે સુધી પ્રયત્ન કર્યો છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિને કામ સોંપ્યું છે કે ભાઈ યુદ્ધ ના થાય એવો પ્રયત્ન કરો તમે. તો પછી કે તમને શેનું દુઃખ છે કે ભાઈ આ બધા લોકો મર્યા, એનું કારણ હું છું? ડીડ યુ નોટ ટ્રાય એવરીથિંગ, રાઈટ? ઇવન યુદ્ધ ચાલુ થતા પણ પહેલા પણ તમે બધા જ આશીર્વાદને લીધા નથી, રાઈટ? તો તમારે વિચલિત ના થવું જોઈએ. કાળની ગતિ છે અને બ્રહ્માજી પણ કાળના વશમાં છે. અને ધાર્મિક સિદ્ધાંતોના તમે એકચ્યુઅલી સાચા પાલક છો અને એટલા કારણે તમારે ક્ષુબ્ધ થવું જોઈએ નહીં. બહુ સરસ આવતા શ્લોકમાં પણ એમને ભીષ્મ પિતામહ ગાઈડ કરે છે અને ઇનડાયરેક્ટલી કાલના નિયમો બતાવીને. વીલ ટેક ઇટ ટુમોરો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, રામ રામ હરે કૃષ્ણ પ્રભુજી.